નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું કાચી કેરીની ચટણી બનાવવાની રેસીપી। આ રેસીપી એકદમ ટેસ્ટી છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો ચટણી બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં મેં 2 મીડિયમ સાઇઝની કાચી કેરીના ટુકડા લીધા છે। 150 ગ્રામ ચોપ કરીને ગોળ લીધો છે। 8 થી 10 લસણની કળીઓ, 3 આખા સૂકા મરચાં, 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું અને 1 ટેબલસ્પૂન તેલ। સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું। તેમાં 1 ટેબલસ્પૂન તેલ નાખીશું। તેલને ગરમ થવા દઈશું। તેલ ગરમ થાય એટલે તેમાં જીરું નાખીશું, આખા સૂકા મરચાં નાખીશું, લસણની કળીઓ નાખીશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને શેકીશું। લગભગ 2 થી 3 મિનિટ માટે તેને શેકીશું। તો આપણે તેને શેકી લીધું છે। હવે તેને નીચે ઉતારી લઈએ। હવે શેકેલી વસ્તુઓને આપણે ગ્રાઇન્ડિંગ જારમાં નાખીશું। તેમાં કાચી કેરીના ટુકડા નાખીશું, ચોપ કરેલો ગોળ નાખીશું, કશ્મીરી લાલ મરચું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડુંક પાણી નાખીશું અને જારનું ઢાંકણ બંધ કરીને તેને બરાબર ગ્રાઇન્ડ કરી લઈશું। તો આપણે ચટણીને બરાબર ગ્રાઇન્ડ કરી લીધી છે। તમે જોઈ શકો છો ચટણી રેડી થઈ ગઈ છે। તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ। આપણી સરસ મજાની કાચી કેરીની ચટણી સર્વ કરવા માટે તૈયાર છે। આ ચટણીને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો મારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।